समाचारोमां आगळ वात करीए तो आजथी महानगरोमां मध्याहन भोजन जे योजना छे तेनी शरूआत क्यांक ने क्यांक थवा जई रही छे। तो मंत्री वागाणीए बोरीजनी शाळामां करावो छे प्रारंभ। तो कोरोना ने कारणे बे वर्षथी बंद हती आ योजना, तो गुरुवार थी राज्यनी तमाम शालाओं में शुरुआत छे मध्याहन भोजन योजना नो। तो महानगर अने बे नगरपालिका में योजना की शुरुआत करवामां आवी छे। तो महानगर में थशे मध्याहन भोजन योजना की शुरुआत। मंत्री वाघाणी जे छे ते योजना की शुरुआत करे तेम छे। कोरोना ने कारणे बे वर्ष थी जे शालाओ छे ते बंद हती, तो तेने ध्यान में लईने जे योजना हती ते पण बंद करवामां आवी हती, परंतु हवे आ योजना ફરીથી શરૂ થઈ શકે તેમ છે। તો આજથી મહાનગરોમાં મધ્યાહન ભોજન યોજના શરૂ થશે। બોરી જે પ્રાથમિક શાળામાં અંદર આવતા જે સુંદર મજાનો માહોલ, આપણને એમ થાય કે નાના બધી ભણવા પાછા બેસી જઈ, અમે નાના હતા સરકારી દિશામાં ભણ્યા ત્યારે આવી વ્યવસ્થાઓ ને આવી સુવિધાઓ એ નહોતી, પણ આજે ગામડાની શાળાઓ, શહેરના અંતરિયાળ વિસ્તારની શાળાઓ, જે મકાનો, બિલ્ડિંગ, જે વ્યવસ્થાઓ, જે આ પ્રકારનું આપણું સમૂહમાં પ્રાર્થના કરી શકીએ એ પ્રકારે કંઈ લોક ભાગીદારીથી, કંઈ સરકારથી બધી જ વ્યવસ્થાઓ જે બની રહી છે ને, એમના કારણે શિક્ષણનું વાતાવરણ ઊભું થયું છે। એવા સમયે પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ યોજનાનો પ્રારંભ આજે 9-7 મહાનગર અને 2 નગરની અંદર થવા જઈ રહ્યો છે, ત્યારે એ પ્રારંભ પ્રસંગે ઉપસ્થિત ગાંધીનગર બોરીજ ગામે અક્ષય પાત્રના નામથી આપણે જેને ઓળખીએ છીએ, ખૂબ સારી સુંદર સેવા અને સુંદર ભોજન એ આપણા બાળકો, મધ્યમ ગરીબ અને ગામડાના ખેડૂતના બાળકો, ખેતમજૂરના બાળકો, સરકારી સ્કૂલમાં આવતા બાળકો, સમૂહ ભોજનનો એક ભાવ હોય છે એ વધારે બળવત્તર બને, સમૂહ ભાવના કહેવાય, હેતુથી અક્ષય પાત્રે પણ અનેક જગ્યા ઉપર પોતાની સેવા આપી રહ્યા છે। ત્યારે હું એ તમામ અક્ષય પાત્રના બાળકો, પરંતુ જે સ્વામીનો પણ અભિનંદનને આભાર માનું છું, અમારા કમિશનર શ્રી સતીશભાઈ, જિલ્લા પ્રમુખભાઈ શ્રી અનિલભાઈ, પ્રભારીભાઈ શ્રી મોહનભાઈ, કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છી, સૌ અધિકારી પદાધિકારીશ્રીઓ, શિક્ષણ વિભાગના સૌ અધિકારી, શાળાના આચાર્ય, શિક્ષકો અને ગ્રામજનોને વાળા વિદ્યાર્થીઓ, આપણે સૌ જાણીએ છીએ કે કોરોનાના કારણે ખૂબ સુંદર મજાનું, ક્યારેક કોઈ અમને કહે ને ત્યારે અમને એમ થાય કે નરેન્દ્રભાઈના ભાજપની સરકારે શું કર્યું, તો આ સરકારી સ્કૂલનો બાળક અને આ દીકરી અહીંયા માયક લઈને બોલતા શરૂ થાય ને, અમે કીધું કલ્પના કરી શકો કોઈ પહેલાની સ્થિતિમાં, આપણું બાળક, હું અહીંયા વાલીઓ બેઠા છે, સરકારી સ્કૂલમાં ભણતું બાળક એ સંચાલન કરે શાળા પ્રદોત્સવમાં, કન્યા કેળવણીમાં, એનો જે ભણવાની સાધન